જય માતાજી મિત્રો, અત્યારે આપણે સૌને ખ્યાલ છે ને આપણે અત્યારે ભારત દેશમાં જે પરિસ્થિતિ જે કોરોનાની હાલી રહી છે આપણે સૌ જાણીએ છીએ અને લોકડાઉનની પરિસ્થિતિ છે એટલે બધાને માટે સાવચેત સલામતી જરૂરી છે। અને હાલમાં જે વિદ્યાર્થી મિત્રો કોમ્પિટિટિવ એક્ઝામની તૈયારી કરી રહ્યા છે એના માટે તો એક જ ઓપ્શન છે, ઘરે રહીને તૈયારી કરે છે ઓનલાઈન કોચિંગ ક્લાસની મદદથી। ને હું એવા વિસ્તારમાં રહું છું કે જ્યાં કોઈ એકેડેમી પણ નથી જોઈન અને કોઈ માર્ગદર્શન ન આપે એવું કોઈ વ્યક્તિ નથી, તો હું તૈયારી તો કોમ્પિટિશનની કરું જ છું। પણ આપ જોઈ શકો છો કે એવા વિસ્તારમાંથી તૈયારી કરું છું, આપને જાણીને એક લીમડાના છાંયડા નીચે લખપત તાલુકા વિસ્તારમાંથી તૈયારી કરું છું। અને હું આપને એ કહેવા માગું છું કે મિત્રો, જો આપણે ભણવું હોય ને આપણે જો આપણી કારકિર્દી બનાવવી હોય તો આપણે કોઈ પણ સ્થળેથી આપણે આપણી તૈયારી કરી શકીએ છીએ। આપ જોઈ શકો છો મિત્રો, આ મારી ગુજરાતની અસ્મિતાની બુક છે, આપ વિસ્તાર પણ જોઈ શકો છો। આ મારી નોટબુક અને હું તૈયારી કરી રહ્યો છું। તો મિત્રો, કોઈ બી વસ્તુ હાસિલ કરવાય ને તો વ્યક્તિ કોઈ પણ સ્થળેથી કોઈ પણ જગ્યાથી હાસિલ કરે છે, બસ એના બર્નિંગ ડિઝાયર, એની પ્રબળ ઈચ્છા હોવી જોઈએ। જય માતાજી, જય હિન્દ।